નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું નેવર ગિવ અપ એકેડેમીમાં સ્વાગત છે. આજે આપણે બંધારણના ચોથા લેક્ચરનો અભ્યાસ કરશું અને તેમાં જોશું બંધારણની મુખ્ય વિશેષતાઓ. બધાથી લાંબુ અને લેખિત બંધારણ, અલગ અલગ દેશના સ્ત્રોતમાંથી લેવામાં આવેલા બંધારણના સ્ત્રોતો, આ મુખ્ય ત્રણ ટોપિક વિશે આજના આપણા લેક્ચરમાં આપણે ચર્ચા કરશું. અહીં મારી આ ફેસબુકની પ્રોફાઇલ છે, તેના પર તમે મને ફોલો પણ કરી શકો છો. અહીં નિયમિત રીતે કરંટ અફેર્સની માહિતી અને અન્ય વસ્તુઓ મૂકવામાં આવે છે, જેથી તમને અહીં પરથી નિયમિત માહિતી મળતી રહેશે. હવે આપણે આજના આપણા લેક્ચરની શરૂઆત કરીએ. તો ભારતનું બંધારણ, એમાં આપણે જેમ ગયા ટોપિક વાત જે બધું જોયું હતું એમાં આપણે આ એટલા ટોપિકનો અભ્યાસ કરશું. બંધારણની મુખ્ય વિશેષતાઓ જે લગભગ 13 જેટલી છે, તેની બધી 13 બંધારણની વિશેષતા વિશે આપણે ડીપમાં ચર્ચા કરવાના છીએ. તેમાં બધાથી લાંબો અને લેખિત બંધારણ, અલગ અલગ ક્ષેત્રમાંથી લેવામાં આવ્યું, કઠોળ અને નરમ પ્રકારનું, સંઘીય પ્રકારનું, સરકારનું સંસદીય સ્વરૂપ, મૂળભૂત અધિકારો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વગેરે વિશે આપણે ખૂબ ડીપમાં ચર્ચા કરશું. તો અહીં આપણે પહેલાં બધાથી લાંબુ અને લેખિત બંધારણની જે વિશેષતા છે તેના વિશે ચર્ચા કરીએ. તો બંધારણની મુખ્ય વિશેષતા જોઈએ તો કે ભારતીય બંધારણના તત્વ અને તેના મૂળ ભાવનાના સંબંધમાં તે અદ્વિતીય છે. હા, ભલે તે ઘણા બધા વિશ્વના અલગ અલગ દેશોમાંથી લેવામાં આવ્યું હોય, પરંતુ એનો મતલબ એવો નથી કે જે અન્ય દેશોના બંધારણમાંથી જે લેવામાં આવ્યું છે તેનામાંથી ફૂલે ફૂલી કોપીરાઇટ છે, એવું નથી. પરંતુ ભારતના બંધારણની, ભારતના લોકોની જરૂરિયાત મુજબ તેમાં ઘણા સુધારા અને ફેરફાર પણ કરવામાં આવ્યા છે. માટે જ 1949 થી આજ સુધીમાં ભારતના બંધારણમાં ઘણા સુધારાઓ કરવામાં આવ્યા છે. અને 1976માં જે 42મો બંધારણીય સુધારો થયો હતો તેને ભારતનું મિની બંધારણ પણ કહેવામાં આવે છે. કારણ કે આ સુધારામાં, 42મા સુધારામાં ભારતની જરૂરિયાતો મુજબ, ભારતના નાગરિકોની જરૂરિયાત મુજબ, તેની જે તે સમયની પરિસ્થિતિ મુજબ ઘણા મોટા પ્રમાણમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. પરંતુ એનો મતલબ એવો પણ નથી કે ભારતના બંધારણના મૂળભૂત જે ઢાંચો હોય તેને બદલી નાખવામાં આવ્યો. જે કેશવાનંદ ભારતી વર્સિસ સ્ટેટ ગવર્મેન્ટનો કેસ થયો હતો તેમાં સુપ્રીમ કોર્ટે ડિસિઝન આપ્યું કે ભારતને બંધારણમાં સુધારા કરવાની તો છૂટ છે, પરંતુ જેનું ફંડામેન્ટલ સ્ટ્રક્ચર, મૂળભૂત ઢાંચો હોય તેમાં કોઈ પણ ફેરફાર થઈ શકે નહીં. જેમ કે ભારતના મૂળભૂત અધિકારો છે, તો તે અધિકારોની જે જોગવાઈઓ હોય તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે. એનો મતલબ એવો નથી કે મૂળભૂત અધિકારોને સાવ એબોલિશ કરી નાખવા, તેને સ્થાને નવી પોલિસી લઈ આવી, તે વસ્તુ શક્ય નથી. તેને મૂળભૂત ઢાંચો કહેવાય, બેઝિક સ્ટ્રક્ચર કહી શકાય. અને ભારતના બંધારણમાં સુધારા કરવાની જોગવાઈ અનુચ્છેદ 368 મુજબ કરવામાં આવી છે અને જે સંસદ દ્વારા કરી શકાય છે. અને બધાથી લાંબો અને લેખિત બંધારણ જોઈએ તો કોઈ પણ બંધારણને બે ભાગમાં વિભાજિત કરી શકાય, એક તો લેખિત હોય અથવા અલેખિત હોય, એટલે કે રિટન અને અનરિટન. જેમ કે અમેરિકાનું બંધારણ લેખિત છે અને બ્રિટનનું બંધારણ અલેખિત છે. એનો મતલબ એવો પણ નથી કે તે કોઈ પણ કાગળ કે કોઈ પણ પુસ્તક ઉપર લખેલું ન હોય, પણ એના વચ્ચેનો અહીં મેં ડિફરન્સ દર્શાવ્યો છે કે પ્રોવિઝન આર કોડિફાઈડ. દાખલા તરીકે ભારતનું બંધારણ તમે જુઓ તો તેમાં યુનિયન, સિટીઝનશીપ, ફંડામેન્ટલ રાઇટ્સ, તેના પછી યુનિયન, ફંડામેન્ટલ રાઇટ્સ પછી સોરી DPSP એટલે કે ડાયરેક્ટ ટુ પ્રિન્સિપાલ ઓફ ધ સ્ટેટ પોલિસી, મૂળભૂત ફરજો, સંઘ, રાજ્ય, એ રીતે આખું કોડિંગ કરેલું હોય છે. જ્યારે ઇંગ્લેન્ડનું બંધારણ તમે જુઓ તો અનકોડિફાઈડ હોય છે, તેમાં એવા કોઈ ક્રમશઃ કે પદ્ધતિસરની ગોઠવણી હોતી નથી, માટે તેને અનકોડિફાઈ કહેવાય. રિટર્ન કોન્સ્ટિટ્યુશન હોય એ બિગેનિંગ એ રિટર્ન, એટલે કે જે શરૂઆતથી જ લખવામાં આવ્યું હોય. આમાં એવું કંઈ ડિફાઈન કરવામાં ન આવેલું હોય. ઇંગ્લેન્ડનું બંધારણ છે જે તે સમયના રાજા મહારાજાના નિયમો ચાલ્યા આવતા હોય તેને આધારે જ હોય છે, કોઈ કોડિફાઈ કરેલું હોતું નથી. અને રિટર્ન કોન્સ્ટિટ્યુશનની બીજી શું ખાસિયત હોય છે કે જેમાં સુપ્રીમ કોર્ટ સર્વોચ્ચ હોય છે, સુપ્રીમ કોર્ટની ઉપર કોઈ પણ હોતું નથી, સુપ્રીમ કોર્ટ બધામાં ફેરફાર કરી શકે છે. જ્યારે અનરિટર્ન કોન્સ્ટિટ્યુશનમાં કેવું હોય છે કે જેમાં પાર્લામેન્ટને સર્વસત્તા આપવામાં આવે છે. ઇંગ્લેન્ડની તમે વાત કરો તો તેમાં પાર્લામેન્ટનો નિર્ણય આખરી ડિસિઝન હોય છે, જેમાં સુપ્રીમ કોર્ટને
કોઈ દખલથી નથી. સુપ્રીમ કોર્ટ માત્ર ને માત્ર એક સંસ્થા તરીકે કાર્ય કરે છે અને આપણામાં સુપ્રીમ કોર્ટે સર્વોપરી ધ લાસ્ટ ઇન્ટરપ્રિટેશન ઓફ ધ લો લેન્ડ ઓફ ધ લો એટલે કે બંધારણના કાયદાનું છેલ્લામાં છેલ્લું અર્થઘટન કરનારી સંસ્થા આપણી સુપ્રીમ કોર્ટ હોય છે. આ રીતે તે બધાથી લાંબુ અને લેખિત હોય છે. ભારતનું બંધારણ 1949માં જ્યારે કમ્પ્લીટ થયું તેમાં 395 અનુચ્છેદ હતા, 22 ભાગો હતા અને 8 અનુસૂચિઓ હતી. પણ હાલના સમયમાં તેમાં જોઈએ તો 465 અનુચ્છેદ, 25 ભાગ અને 12 અનુસૂચિ છે. આ બધું ક્યારે શક્ય બન્યું? કે ભારતના બંધારણમાં સુધારા વધારા કરવામાં આવ્યા, ભારતના લોકોની જરૂરિયાતો મુજબ, જે તે વિસ્તારની પરિસ્થિતિ મુજબ, જે તે સમયની માંગ મુજબ તેમાં સુધારો વધારો કરવામાં આવ્યો. માટે જ કહી શકાય કે ભારતનું બંધારણ નરમ અને કઠોર પણ છે. નરમ કઈ રીતે? કે જરૂરિયાત મુજબ તેમાં યોગ્ય પ્રમાણમાં સુધારા વધારા કરવામાં આવે, અને કઠોર એટલે કે તેના બેઝિક સ્ટ્રક્ચરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવતો નથી. આ કારણોથી ભારતનું બંધારણ ખૂબ જ વિસ્તૃત અને ખૂબ જ મોટા પ્રમાણમાં થયું છે. એનું પણ એક કારણ છે, ભારતનું ભૌગોલિક પરિસ્થિતિ, જે તે વિસ્તારની વિવિધતા, લોકોની અલગ અલગ માંગ તે વગેરે બાબતનો એમાં સમાવેશ કરવામાં આવે છે. 1935નો જે અધિનિયમ હતો તેનું પણ તેનામાં ખૂબ જ મહત્વ એના પર જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કઠોર અને નરમ પ્રકારનું બંધારણ કઈ રીતે, તો કે તે કઠોર અને નરમ એ અલગ બે વિભાજિત દ્રષ્ટિમાં જે પાડવામાં, જેમ આપણે આગળ જોયું તેમ કે તે અમેરિકાનું બંધારણ કઠોર પ્રકારનું છે જેમાં કોઈ પણ ફેરફાર શક્ય નથી, જ્યારે ભારતનું બંધારણ એક નરમ પ્રકારનું છે અને તે અનુચ્છેદ 365 મુજબ તેમાં ફેરફાર કરવામાં આવે છે. અને બંધારણમાં સુધારા કરવાની પણ બે સંસદમાં પદ્ધતિ હોય છે. પહેલી, જેમાં કે સંસદના બધા સભ્યોની હાજરી અને તેના 50% મતદાન થવું જોઈએ, તેને વિશેષ બહુમત કહેવાય. અને બીજી પદ્ધતિ એ છે કે સંસદના વિશેષ બહુમત અને કુલ રાજ્યના અર્ધ સંખ્યા, એટલે કે જેટલા રાજ્યો છે તેની અર્ધ સંખ્યામાં પણ વોટિંગ થવું જોઈએ. દાખલા તરીકે છેલ્લે આપણે 1 જુલાઈ 2017માં જે GST બિલ પાસ કર્યું તેમાં શું હતું, સંસદનો વિશેષ બહુમત તો હતો, સાથે સાથે એમાં અડધા રાજ્યોની સહમતિ પણ હતી, જેથી કરીને તેને આસાનીથી પાર કરી શક્યું, જેથી કરીને તેને આખા દેશમાં ઇમ્પ્લિમેન્ટેશન કરી શકાય. તમારા માટે અહીં એ પ્રશ્ન છે કે સૌ પ્રથમ GST ને રેટિફાય કરનારું સ્ટેટ કયું હતું, જે આવનારા લેક્ચરમાં તમે મને કોમેન્ટમાં જવાબ આપજો. હવે અલગ અલગ દેશોના સ્ત્રોતમાંથી એના પર આપણે ફટાફટ નજર મારી લઈએ, કારણ કે તે વાંચવાથી પણ યાદ રહી જશે, તેમાં કંઈ નવીન નથી. દાખલા તરીકે ભારતનો શાસન અધિનિયમ છે તેમાંથી શું શું લાવવામાં આવ્યું, સંઘીય તંત્ર, રાજ્ય, રાજ્યપાલની કાર્ય પદ્ધતિ, ન્યાયપાલિકા વગેરે જેવી બાબતો તેનામાંથી લેવામાં આવી હતી. બ્રિટનના બંધારણમાંથી સંસદની પ્રણાલી, કાયદાનું શાસન, કાયદાકીય પ્રવૃત્તિઓ, એકલતા, નાગરિકતા, તે બાબતે આ બધા ટોપિકો ડીપમાં આવશે, તેને આપણે આગળના અભ્યાસમાં સમજવું. પરંતુ અહીં એક ઉપરછલ્લી નજર મારી લેવાની, જેથી આપણે એક જીસ્ટ આવી જાય કે આ પ્રકારનું ફ્યુચરમાં આવવાનું છે ને આ પ્રકારનો આપણે તેનો અભ્યાસ કરવાનો છે. અમેરિકાના બંધારણમાંથી મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ, રાઇટ્સ, સેપરેટ જ્યુડિશરી, આયર્લેન્ડના બંધારણમાંથી DPSP એટલે કે ડાયરેક્ટિવ પ્રિન્સિપાલ ઓફ ધ સ્ટેટ પોલિસી, પ્રેસિડેન્ટનું ઇલેક્શન, રાજ્યસભાનું નામાંકન પદ્ધતિ, કેનેડાના બંધારણમાંથી કેન્દ્ર અને રાજ્ય વચ્ચે મજબૂત સંબંધ એટલે કે ફેડરલ સિસ્ટમ વિકસાવવામાં આવી, ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી સંયુક્ત યાદી, યાદીના 3 પ્રકાર હોય છે, કેન્દ્રની યાદી, રાજ્યની યાદી અને સંયુક્ત યાદી, જે બંધારણની અનુસૂચિ 7માં દર્શાવવામાં આવી છે, જે આપણે આગળ ડીપમાં અભ્યાસ કરીશું. જર્મનીના બંધારણમાંથી કટોકટીની પરિસ્થિતિ, જે આર્ટિકલ 352, 356 અને 360 મુજબ દર્શાવવામાં આવ્યા છે. રૂસના બંધારણમાંથી મૂળભૂત ફરજો, આમ વગેરેના બંધારણમાંથી થોડું થોડું લેવામાં આવ્યું છે. અને કુલ 60 દેશોના બંધારણનો અભ્યાસ કરીને ભારતે ભારતનું બંધારણ તૈયાર થયું છે. અને તે કેટલું ખૂબ જ ઉપયોગી હશે કે ભારતને 60 દેશોના બંધારણમાંથી આ કાર્ય કર્યું અને એક ભારતને શ્રેષ્ઠ અને આદર્શ બંધારણ આપ્યું. આ રીતે આજના લેક્ચરમાં એટલું જ. અહીં તમને કોઈ પણ પ્રશ્ન કે અન્ય કોમેન્ટો હોય, કંઈ પણ તમને પ્રશ્ન થયો હોય તો તમે મને કોમેન્ટ બોક્સના દ્વારા સૂચવી શકો છો, ને એ તમારો કોમેન્ટ મને મળશે જેથી હું આવનારા લેક્ચરોમાં વધુને વધુ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકું તેવી મને આશા છે. ને આ હું લેક્ચર હંમેશા 10 મિનિટનો જ બનાવું છું. એનું મુખ્ય કારણ એ હોય છે, જો વધારે 30-40 મિનિટનો આપણે લેક્ચર બનાવીએ તો એમાં આપણું માઇન્ડસેટ એટલું કવર ના હોય, તો 10-10 મિનિટના ટૂંકા લેક્ચરના ગાળામાં આપણે વધુને વધુ શીખી શકીએ તેવો મારો હેતુ હતો. થેન્ક્સ ફોર વોચિંગ. મોર શેર, મોર સબસ્ક્રાઈબ, સેવ ટ્રી, સેવ વોટર. જય હિન્દ, વંદે માતરમ.